જય જિનેન્દ્ર, હું અમીશા અને આજે હું લાવી છું આપ સૌ માટે જૈન રેસિપીનો ખજાનો. આજે આપણે આ બનાવશું જૈન રગડા પેટીસ, બટ થોડી ડિફરન્ટ તરીકેથી. તો ચાલો એની તૈયારી કરી લઈએ. જે અહીંયા રગડા પેટીસમાં ડિફરન્ટ છે એ પેટીસ, આપણે અહીંયા સ્ટફ પેટીસ બનાવી રહ્યા છે. સો એની માટે ઓઇલ લેશું, એની અંદર આપણે જીરું એડ કરશું. આપણું અહીંયા જીરું ગરમ થઈ ગયું છે. હવે આપણે અંદર ગ્રીન ચીલી એડ કરશું. જે ફ્રેશ લીલા વટાણા છે આપણે એને ક્રશ કરી લીધા છે, કાચા જ એની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે એને પ્રોપર શેકી લઈશું. સો વટાણા આપણા કૂક થવા લાગ્યા છે. આની અંદર આપણે ફ્રેશ નારિયેળ એને એડ કરશું, ફ્રેશ કોરિએન્ડર અને પિંચ ઓફ સુગર એડ કરશું. બિકોઝ જે આપણું સ્ટફિંગ છે થોડું ખાટું અને થોડું મીઠું રહેશે. હવે આપણે અંદર લીંબુનો રસ એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને એને પ્રોપર મિક્સ કરી લઈએ. સો અંદરનું જે સ્ટફિંગ છે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને થોડું ઠંડુ થવા દઈશું. સો અંદરનું જે સ્ટફિંગ છે એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે રગડો બનાવી લઈએ. રગડો બનાવવા માટે ઓઇલ લેશું. સો આપણું ઓઇલ અહીંયા ગરમ થાય એટલે એની અંદર જીરું એડ કરશું. ને અહીંયા આપણે જે સફેદ વટાણા છે એ પલાળીને બાફી લીધા છે. સો એની અંદર આપણે આ વટાણા એડ કરી દઈશું. એડ વોટર. સો અહીંયા આપણે હળદર એડ કરશું. આ જે હળદર છે એની બેસ્ટ ખાસિયત છે કે આ સેલમની છે, જે તામિલનાડુમાં આવી છે. સ્વાદ પ્રમાણે અંદર મીઠું એડ કરશું. પાછું એને એકવાર મિક્સ કરી લઈએ. એન્ડ લાસ્ટમાં આપણે અંદર ફ્રેશ કોરિએન્ડર એડ કરી દઈશું. સો રગડામાં આપણે એક બોઇલ આવવા દઈએ. ત્યાં સુધી આપણે પેટીસની તૈયારી કરી લઈએ. અહીંયા કાચા કેળા બાફીને લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, થોડી હળદર એડ કરશું અને પિંચ ઓફ ગરમ મસાલો એડ કરશું. ને એને હાથથી આપણે મિક્સ કરી લઈશું. બીજી બાજુ આપણું વટાણાનું જે સ્ટફિંગ છે એ પણ ઠંડુ થઈ ગયું હશે. વાટી જેવું બનાવીશું અંદર કેળાનું, અને આ જે વટાણાનું સ્ટફિંગ છે એની અંદર એડ કરશું. ને પેટીસમાં એને સ્ટફ કરીને એને એક શેપ આપી દઈશું. સો આ રીતે આપણે બીજી પણ પેટીસ બનાવી લઈએ. સો એને ગરમ થવા દઈશું તાકી આપણી જે ટિક્કી છે એને આપણે સેલો ફ્રાય કરશું. ઓઇલ ગરમ થઈ ગયું છે. સો હવે આપણી ટિક્કીને પણ સેલો ફ્રાય કરી લઈએ. સો આપણું એક સાઈડ ક્રિસ્પી થઈ ગયું હશે. સો આપણે એને પલટી મારી લઈએ. સો આપણી પેટીસ પણ અહીંયા તૈયાર થઈ ગઈ છે. એને આપણે ટીશ્યુ પેપર પર કાઢી લઈશું. આપણી પેટીસ રેડી થઈ ગઈ છે અને રગડો પણ આપણે બીજી બાજુ પાછો ગરમ કરવા માટે મૂક્યો છે. તો ત્યાં સુધી આપણે પ્લેટિંગની તૈયારી કરી લઈએ. પેટીસ એડ કરશું, રગડો એડ કરશું, સો આપણી ગરમા ગરમ જૈન રગડા પેટીસ તૈયાર થઈ ગઈ છે. નોર્મલ રગડા પેટીસ થોડી ડિફરન્ટ છે. આઈ એમ શ્યોર આ રેસીપી આપ સૌને ખૂબ જ ગમશે. તો જલ્દીથી ટ્રાય કરો. આપ સૌને અગર અમારી રેસીપી ગમે છે તો અમારા ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.